પરિબળો જે એવું સમજીને સંગઠન લઈને બેસી ગયા છે, જેનું કોઈ સંગઠન જ નથી. હું પણ પોતે આદિવાસી છું અને એનું કોઈ સંગઠન જેવું નથી, પણ કેટલાક એવું સમજીને બેઠેલા છે કે અમે સંગઠનવાદી છીએ એમ કરીને દુકાને દુકાને પૈસા ઉઘરાવવા માટે ખુલ્લા એમ ધમકી આપીને ફર્યા. અને એને પોલીસ એને પ્રોત્સાહન કરે છે અને પોલીસ વિભાગે કોઈ એનું ડીએસપીને મેં 2-3 ફોન કર્યા, પણ એ ફોને એવું ચોખતો નથી. અને ધારાસભ્ય તરીકે એક જમાદારનું ત્યાંનો જમાદાર છે, એ ખૂબ પ્રવૃત્તિ કંઈ પણ આવી બાબત જોઈ તે એમને જણાવી દે, એને સાથે રાખીને આ કામ કરાવે. ત્યાંનું વાલો તાલુકાનું પોલીસ તંત્ર, હું તો એમ કહું છું કે આ ડીએસપી પણ પોતે પણ કંઈ કરતા નથી અને ધ્યાન પણ આપતા નથી.